Hello and welcome to Homeopathic Medicine World. Today we discuss a common cold medicine. So let's we start. I am Agoy Viraj. First medicine, Alium Cepa. Sneezing when enter in one warm room. Acrid nasal discharge. Coryza with headache and hoarseness. A fever. I will explain in Gujarati. એલિયમ સેપાને પેશન્ટને આપણે મેડિસિન ક્યાં પ્રિસ્ક્રાઇબ કરીએ? જનરલી તો શરદીની લક્ષણ છે કે નાક વહે, માથું દુખે, શરદીની એરે, ચીકું આવે અને થોડોક શરીર ગરમ રહે. તો એલિયમ સેપામાં પણ એવું દેખાય છે. એલિયમ સેપા આપણે ક્યારે દઈ શકીએ કે એને મેઇન અમુક સિમ્ટમ્સ એલિયમ સેપા જેવા દેખાય, જેમ કે એને નાક બંધ રહે. આપણે શરદીમાં બધાને મોસ્ટ ઓફને નાક બંધ થઈ જતો હોય ઘણાને. પણ એલિયમ સેપાના પેશન્ટોને નાક બંધ ક્યારે થાય? જ્યારે ગરમીમાં ગરમ રૂમમાં અંદર આવે ત્યારે. બહાર સારું હોય, નાક બંધ થઈ ગરમ રૂમમાં આવે અને ગરમ રૂમમાં આવતી એને ચીકું ચાલુ થઈ જાય. બહાર ન આવતી અંદર એન્ટર થાય વોર્મ રૂમમાં ત્યારે જ એને ચીકું આવે એલિયમ સેપાને. બાકી નઝલ ડિસ્ચાર્જ એક્રિડ નઝલ ડિસ્ચાર્જ એટલે જ્યાં એનું પાણી વહેતું હોય નાકનું ત્યાં નાકની બહારની જે સ્કીન એ બળે, એ એક્સકોરિએટિંગ કહેવાય. એને એક્રિડ નઝલ ડિસ્ચાર્જ કહેવાય. કુરાજી હેડેક હોર્સનેસ, અવાજ ગાવાનો ખવાઈ જતો હોય, આમ ઘોઘરો થઈ જતો હોય. એ ફીવર. એલિયમ સેપાનો ડોઝ તમે 30માં દઈ શકો છો. જોકે જનરલ 30થી ચાલુ કરવાની હોમિયોપેથીમાં. 30 દિવસના 3 ટાઈમ. હવે જેસીમિયમ જોકે શિયાળાની મેડિસિન નથી, ઉનાળા અને ચોમાસામાં આપી શકાય. જેસીમિયમ સ્નીઝિંગ, ફૂલનેસ એટ રૂટ ઓફ નોઝ, અર્લી ઇન મોર્નિંગ. જેસીમિયમને ચીકું આવે શરદીમાં અને રૂટ ઓફ નોઝમાં એને પેઇન થાય. ફૂલનેસ રૂટ ઓફ નોઝ, પેઇન ઇન રૂટ ઓફ નોઝ મીન્સ આંખ આગળ જ્યાં નાકનું જે હાડકું હોય એમાં એને દુખે, ત્યાં એનો દુખાવો થાય જેલસેમિયમને. જેનાથી વધુ પોતે ચીકું ખાવાથી ને એનાથી શરદી, એના લીધે માથું દુખે. acute coryza with dull headache and fever. Since there is a root hot water flowing from nostril. ફાટક બહુ મસ્ત સિમ્ટમ આવ્યું છે જેસીમિયમ. હોટ વોટર મીન્સ નાકમાંથી જે આપણને પ્રવાહી વાય સેડા જે કંઈ ગુજરાત, એ ગરમ લાગે આપણને. ગરમ પાણી હોય ને અંદરથી આવતું એવું લાગે. અને સમર કોલ્ડ મીન્સ ઉનાળામાં જ્યાં એને શરદી થાય ત્યારે આપણે જેસીમિયમ યુઝ થાય. નેક્સ્ટ મેડિસિન કાલીબીક, સ્ટિકિંગ પેઇન, ફિટેડ સ્મેલ. મ્યુકસની ફિટેડ સ્મેલ છે અને સ્ટિકિંગ પેઇન નોઝમાં. થિક ગ્રીનિશ યલોશ ડિસ્ચાર્જ મીન્સ ડિસ્ચાર્જ થી કે થોડોક જાડો જેવો, હાવ પાણી જેવું નહીં હોય, થોડોક જાડું હોય છે. અને ગ્રીનિશ યલોશ ડિસ્ચાર્જ કાલીબીકનો, જે નાકને બંધ કરે, બ્લોકેજ કરી શકે. લોસ ઓફ સ્મેલ, ઇનેબલ ટુ બ્રીથ ફ્રોમ નોઝ. અલ્ટરનેટિંગ થઈ જાય કે ઘડીક અડાવું ઘડીક વાર જમણું બંધ થઈ જાય. વાયલન્ટ સ્નીઝિંગ અને પેઇન એટ રૂટ ઓફ નોઝ. આમાં મેઇન એ જોવાનું કાલીબીકમાં કે એની મ્યુકસમાંથી સ્મેલ આવતી હશે એને ગંધ, અને એક એનો ડિસ્ચાર્જ ગ્રીનિશ યલોશ. આ બે મળી જાય તો આપણે કાલીબીક આપી શકીએ. હવે નેક્સ્ટ છે મગસોલ. હોમિયોપેથિક ડિસ્ચાર્જ છે પણ એનો ઓનલી ગ્રીનિશ. ગ્રીનિશ યલોશ, એમાં ઓનલી ગ્રીનિશ ડિસ્ચાર્જ મગસોલનો. પછી એને અસેટેડ ડ્રોનોસ. આનો પછી એક્સકોરિએટિંગ ડિસ્ચાર્જ એટલે નોઝને આખા એસ્કોરિએટ બળતું એવું થઈ જાય. અને મગસોલ કાલીબીક આખા દિવસમાં ગમે ત્યારે એને ચીખવું અને શરદી ચાલુ રહે, નોઝ બ્લોક. મગસોલની સાંજના અને રાતના વધે કમ્પ્લેન. હા, નોઝ બંધ થઈ, નાક બંધ થઈ જાય. પછી પલ્સેટિલા એ માર્ક મેડિસિન, જેમ કે એલિયમ સેપા, આર્સેનિક આલ્બ, નેટ્રમ મ્યુર, પલ્સેટિલા મેડિસિન કોલ્ડ માટે. લોસ ઓફ સ્મેલ વિથ કેટાર. ફોલ ડિસ્ચાર્જ વિથ ઓબ્સ્ટ્રક્શન ઓફ નોઝ મીન્સ આમાં ફોલ ડિસ્ચાર્જ જે મ્યુકસનો ડિસ્ચાર્જ, નાકમાંથી જે પાણી વહે એનો ડિસ્ચાર્જ ફોલ, ગંધ આવે.
અને એ નાકને બ્લોક કરી દે. પલ્સેટિલામાં મેઇન માર્ક એ કે એમાં હંમેશા જમણી સાઈડનું નાકવાળું હોય અથવા નોસ્ટ્રીલ એને અફેક્ટ થાય ને એ બંધ થઈ જાય મીન્સ બ્લોકેજ. ક્યારે થાય? જનરલી આમાં એલિયમ સેપા જેમ વોર્મ રૂમમાં આવે બંધ રૂમમાં ત્યારે એને વધી જાય. ડાર્ક રૂમ હોય, અંધારું હોય રૂમમાં, ત્યારે એને વધી જાય. પછી જ્યારે ઓપન એરમાં હોય ત્યારે શાંત રાખે, ખુલ્લી હવા લઈ શકે અને સાંજના સમયે વધે. શરદી, સ્ટોપેજ ઓફ નોઝ બંને. સ્ટોપેજ ઓફ નોસ્ટ્રીલ, રાઇટ નોસ્ટ્રીલ. ગ્રીનિશ ફિટિશ સ્કેલી નોઝ. સ્કેલ એટલે આપણે ગુજરાતીમાં કહીએ તો ગુંગા. ગ્રીનિશ સ્કેલ, ગ્રીનિશ ક્રસ્ટ નાકની અંદર ભરાઈ જાય. પછી છે બ્રાઉનિયા. જોકે એ ઉધરસને શરદી બંને સાથે હોય. મોસ્ટ ઓફ બ્રાઉનિયા ઉધરસમાં પાઈએ. જ્યારે ઠંડી હવામાં ઠંડા પાણીથી આપણને વધુ પડતા ઠંડા પાણીથી વધુ પડતા ઠંડી હવામાં રખડવાથી જ્યાં ઉધરસને શરદી બંને સાથે થાય અને એ પણ ઉધરસ શરદી બંને સવારના વધુ પડતી દેખાય, વધુ પડતી ફીલ થાય ત્યાં બ્રાયોનિયા આપવામાં આવે છે. પછી આર્સેનિક આલ્બમ જે ફર્સ્ટ એડ મેડિસિન છે કોલ્ડ માટે. આર્સેનિકનો પેશન્ટ બેચેન હોય, થાક હોય, આખો વીકનેસ આવી ગઈ ફૂલ શરીરમાં, કળતર થતું હોય, માથું દુખતું હોય અને બપોરે ને સવારે ગમે ત્યાં વધી જતી હોય, ખાવાનું ન ભાવતું હોય, ખાવાનું મૂકી દીધું, લોસ ઓફ ટેસ્ટ, લોસ ઓફ સ્મેલ, લોસ ઓફ એપેટાઇટ, પણ પાણી પીધે રાખતો હોય ધીમે ધીમે, તે આર્સેનિક આપી શકે. નેટ્રમ મ્યુરનું પેક્યુલર એ છે કે એને શરદી થશે, હાવ પાણી જેવું સફેદ પાણી નીકળશે, સફેદ પાણી જેવું, પણ એને શરૂઆતના 3-4 દિવસ એને પાણી નીકળશે, નાક બંધ એને વહેતું હશે, પણ એ 3-4 દિવસ પછી નાક હાવ બંધ થઈ જશે. આ નેટ્રમ મ્યુરનું પેક્યુલર શરૂઆતમાં નાક વહે પછી નાક બંધ થઈ જાય ને સ્ટોપે થઈ જાય. એવું થતું એને આપણે નેટ્રમ મ્યુર આપી શકીએ. આર્સેનિક નેટ્રમ મ્યુર એમને એલર્જીમાં પણ આપી શકીએ. આર્સેનિકની એલર્જી હોય કે ભાઈ એનાથી એને સ્નીઝિંગ તો શરદી થઈ જતી હોય તો એમાં આપણે આર્સેનિકથી ક્યોર કરી શકીએ 30-200થી. નેટ્રમ મ્યુરમાં 30-200થી ક્યોર કરી શકીએ. જ્યાં એને કરંટ કમ્પ્લેન હોય દર વર્ષે કે ઠંડક થાય ત્યારે પહેલાં શરદી થઈ જાય પછી નાક બંધ થઈ જાય ત્યારે આપણે એને નેટ્રમ મ્યુર આપીએ છીએ. તો આ થઈ ગઈ આપણે કોમન કોલ્ડ મેડિસિન જે આપણે ડેઇલી યુઝમાં હોમિયોપેથી મેડિસિન આપી શકીએ અને થોડાક જ ટાઈમમાં, થોડાક જ 1-2 દિવસોમાં જ એને ક્યોર મળી જશે, હેલ્થી કન્ડિશન પાછી આવી જાય. તો મેં એલિયમ સેપા આર્સેનિક આલ્બમ વિશે ડીપમાં આખી મેડિસિન અને પિક્ચર તરીકે વિડીયો પણ બનાવેલ છે. જો તમે જોવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એને લિંક આપેલી છે અને બીજા પણ મારા ઘણા વિડીયો છે એની લિંક પણ આપેલી છે, તમે જોઈ શકો છો. હવે આપણે મળીએ નેક્સ્ટ લેક્ચર જેમાં હું ફીવર અને કફની હોમિયોપેથિક ડેલી યુઝની મેડિસિન કહીશ. થેન્ક યુ.